સંપૂર્ણ ભારતમાં પ્રચાર પ્રસાર અર્થે નીકળેલ શ્રી પરશુરામ યાત્રા ઉપલેટા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત રાત્રે 9 કલાકે ઉપલેટા શહેરમાં શ્રી પરશુરામ યાત્રા આવી પહોંચતા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પરશુરામ યાત્રા સમગ્ર ભારતમાં 1,11,000 કિલોમીટર લાંબી ભગવાન પરશુરામની ગૌરવમય શૌર્યગાથાના પ્રચાર પ્રસાર અર્થે આ યાત્રા ભારત દેશના સમસ્ત બ્રાહ્મણ બંધુને એક તાંતણે બાંધવા માટેના મહાસંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારત દેશના 687 જિલ્લા મુખ્યાલય અને 4,000 જેટલા ગામડાઓમાં પ્રચાર પ્રસાર કરવા જશે. આ પરશુરામ યાત્રાનો પ્રારંભ રાજસ્થાનના ઝુંઝુન શહેરમાં આવેલ લોહનગર ધામથી 5 માર્ચ 2017 કરવામાં આવ્યો હતો, જેનું સમાપન હરિયાણા રાજ્યના કુરુક્ષેત્ર ખાતે કરવામાં આવશે એવું યુગલ પીઢાધીશ્વર આચાર્ય રાજેશ્વરજી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં વસતા બ્રાહ્મણો સુધી ભગવાન પરશુરામનું જીવન ચરિત્ર અને ઉપદેશોથી જાણકારીના પ્રચાર પ્રસાર કરવા માટેનો છે, જેથી કરીને સમાજમાં આવનારી પેઢીઓ, વર્તમાન પેઢીઓ બ્રાહ્મણોને સંગઠિત કરી એમનું સન્માન પુનઃસ્થાપિત કરવાવાળા બ્રાહ્મણોના આરાધ્ય પરશુરામ વિશે માહિતી મળી શકે. આ તકે ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ હસમુખભાઈ પંડ્યા તેમજ જ્ઞાતિના આગેવાનો તેમજ સમાજના લોકો આ યાત્રામાં બહોળી સંખ્યામાં જોડાયા હતા. આજે રાજસ્થાનથી ઝુંઝુન જિલ્લામાંથી 1,11,111 કિલોમીટરની સંકલ્પ કરી ભગવાન શ્રી પરશુરામની યાત્રા રથ ઉપલેટા પહોંચી રહ્યો છે. આ રથનું ઉપલેટા સમસ્ત બ્રહ્મ સમાજ તથા ઉપલેટાના અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે અને આ રથના પ્રયોજનનો હેતુ ભગવાન પરશુરામનું એ જન્મસ્થળ છે અને ભગવાન પરશુરામ સમાજ માટે જે જે કાર્યો કર્યા છે અને સમાજને એકતા સંગઠન અને બ્રાહ્મણ એક એવો વર્ગ છે કે દરેક દુઃખી લોકો અને દરેક સમાજને મદદ કરે છે, તો આ રથયાત્રા એક જ હેતુ છે કે દરેક સમાજ સંગઠિત થાય અને આ રાષ્ટ્રની ઉન્નતિ થાય અને ભારત દેશનું વિશ્વમાં નામ આગળ આવે. દિનેશ ચંદ્રવાડિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ ઉપલેટા.